ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. આપણે લાસ્ટ વિડીયોની અંદર એક્ટિવિટી 5 એટલે કે ટર્ન ધ ફોલોવિંગ સેન્ટન્સ ઇન્ટુ નેગેટિવ એન્ડ રિપ્લેસિંગ ધ અંડરલાઇન વર્ડ્સ બાય ધ વર્ડ્સ ગિવન ઇન ધ બ્રેકેટ, બરાબર. એટલે કે આપણે નેગેટિવ સેન્ટન્સીસ બનાવ્યા હતા સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સના, જેની અંદર મેં તમને હોમવર્ક પણ આપેલા હતા અમુક સેન્ટન્સીસ જે આપણે આજે જોઈ લઈએ. અહીંયાથી આપણે હોમવર્ક આપેલું હતું કે રામુભાઈ સેલ્સ મિલ્ક કૌંસમાં હની, બરાબર. એટલે છે ને તે એનું આપણે શું બનાવવાનું છે, શેમાં બનાવવાનું છે, નેગેટિવમાં બનાવવાનું છે, બરાબર. અને નેગેટિવમાં બનાવવા માટે સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સની અંદર ડઝ નોટ કે ડુ નોટનો ઉપયોગ કરવામાં આવે છે, બરાબર. રામુભાઈ એટલે કે હી, બરાબર. તો હી એટલે કે હી સાથે શું આવે, ડઝ નોટ આવે, બરાબર. એટલે રામુભાઈ ડઝ નોટ સેલ હની, બરાબર. રામુભાઈ સેલ્સ મિલ્ક કૌંસમાં હની, રામુભાઈ ડઝ નોટ સેલ હની, બરાબર. ત્યાર પછી આ એક છે ધ મૂન શાઇન્સ એટ નાઇટ કૌંસમાં ડે, ધ મૂન શાઇન્સ એટ નાઇટ કૌંસમાં ડે. તો હવે આપણે એટ નાઇટની જગ્યાએ આપણે ડેનો ઉપયોગ કરવાનો છે. ધ મૂન ડઝ નોટ શાઇન અ ડે, બરાબર ને. ધ મૂન ડઝ નોટ શાઇન અ ડે. ત્યાર પછી મિસ્ટર જોશી ગોઝ ટુ ધ ઓફિસ કૌંસમાં માર્કેટ, ઓફિસની જગ્યાએ આપણે માર્કેટનો ઉપયોગ કરો છો. એટલે મિસ્ટર જોશી ડઝ નોટ ગો ટુ ધ માર્કેટ, બરાબર ને બાળકો. તમારું ખરું પડતું છે ને. હા, મિસ્ટર જોશી ગોઝ ટુ ધ ઓફિસ કૌંસમાં માર્કેટ, તો શું આવશે, મિસ્ટર જોશી ડઝ નોટ ગો ટુ ધ માર્કેટ. અમોલ એન્ડ નીતા ગો ટુ સ્કૂલ એટ 11 o'clock, 11 o'clockની જગ્યાએ 6 o'clockનો ઉપયોગ કરવાનો છે, બરાબર. અમોલ એન્ડ નીતા ડુ નોટ, અહીંયા ડુ નોટ આવશે, કેમ, કારણ કે અમોલ અને નીતા બંને શું છે, પ્લુરલ થઈ જાય. સિંગ્યુલર હતે ફક્ત અમોલ હતે તો ડઝ નોટ આવતે, અને બરાબર. પણ અમોલ અને નીતા બે છે એટલે કે પ્લુરલ થઈ જાય. અને ઇંગ્લિશ ગ્રામરની અંદર એકથી વધારે હોય એટલે બહુવચનમાં આવી જાય. એક જ વસ્તુ સિંગ્યુલરમાં આવે, બાકી બધી એકથી વધારે વસ્તુ હોય તો બહુવચન. એટલે અમોલ એન્ડ નીતા ડુ નોટ ગો ટુ ધ સ્કૂલ એટ 6 o'clock, બરાબર. ખ્યાલ આવી ગયો ને તમને બાળકો. હવે આપણે શું જોવાનું છે, આપણે એક્ટિવિટી માં અહીંયા આપણે શું જોયું તો કે એક્ટિવિટી 5ની અંદર આપણે નેગેટિવ સેન્ટેન્સીસ બનાવ્યા હતા. હવે આપણે શું બનાવવાનું છે તો કે હવે ટર્ન ધ ફોલોવિંગ સેન્ટેન્સ ઇન્ટુ અફર્મેટિવ એટલે કે હકાર વાક્ય બનાવવાનું છે. તમને લોકોને આપશે નકાર, બરાબર. તો તેનું આપણે શેમાં બનાવવાનું છે, હકાર બનાવવાનું છે. રિપ્લેસિંગ ધ અંડરલાઇન વર્ડ્સ બાય ધ વર્ડ્સ ગિવન ઇન ધ બ્રેકેટ, બરાબર. શિવ ડઝ નોટ ગેટ અપ લેટ ઇન ધ મોર્નિંગ કૌંસમાં અર્લી, બરાબર. તો હવે આ શું આપેલું છે, નકાર વાક્ય બનાવેલું છે, તેનું આપણે શેમાં બનાવવાનું છે, હકાર બનાવવાનું છે. એટલે શિવ ડઝ નોટ ગેટ અપ લેટ ઇન ધ મોર્નિંગ, તો લેટની જગ્યાએ આપણે અર્લી શબ્દનો ઉપયોગ કરવાનો છે. એટલે શિવ ગેટ્સ અપ અર્લી ઇન ધ મોર્નિંગ, બરાબર ને. શિવ ગેટ્સ અપ અર્લી ઇન ધ મોર્નિંગ. રહીમ નેવર લુક્સ ટાયર્ડ ફ્રેશ, બરાબર. ટાયરની જગ્યાએ આપણે ફ્રેશ કરવાનું છે. રહીમ ઓલવેઝ લુક્સ ફ્રેશ, બરાબર. નેવરનું પણ ઓલવેઝ થઈ જશે. એટલે રહીમ ઓલવેઝ લુક્સ ફ્રેશ. ખ્યાલ આવી ગયો ને બાળકો. આની અંદર શું કરવાનું છે, આની અંદર આપેલું છે અફર્મેટિવ સેન્ટન્સીસ બનાવવાના છે. આપણને સેન્ટન્સ એમાં આપેલા છે નેગેટિવમાં. જો ડઝ નોટ છે, નેવર છે, એ બધા શબ્દ શેના છે તો કે નેગેટિવ સેન્ટન્સીસ છે. એનું આપણે શેમાં બનાવવાનું છે તો કે અફર્મેટિવ સેન્ટન્સીસ બનાવવાનું છે. એટલે શિવ ડઝ નોટ ગેટ અપ લેટ ઇન ધ મોર્નિંગ આવે, બરાબર. તો શિવ લેટની જગ્યાએ આપણે અર્લીનો ઉપયોગ કરીને અફર્મેટિવ સેન્ટન્સીસ બનાવવાનું છે. એટલે કે શિવ ગેટ્સ અપ અર્લી ઇન ધ મોર્નિંગ. અહીંયા ગેટઅપ આવ્યું કેમ, કારણ કે અહીંયા ડઝ નોટ છે. અહીંયા ડઝ નોટનો ઉપયોગ નથી કરો એટલે ગેટનું શું થઈ જશે, ગેટ્સ અપ. તેવી જ રીતે બીજું સેન્ટન્સ, રહીમ નેવર લુક્સ ટાયર્ડ ફ્રેશ, રહીમ ઓલવેઝ લુક્સ ફ્રેશ, બરાબર. ઓકે, નેક્સ્ટ. મિસિસ શુક્લા ડઝ નોટ ટીચ અસ સાયન્સ, મિસિસ શુક્લા ડઝ નોટ ટીચ અસ સાયન્સ કૌંસમાં ઇંગ્લિશ. તો મિસિસ શુક્લા ટીચીસ અસ ઇંગ્લિશ, મિસિસ શુક્લા ટીચીસ અસ ઇંગ્લિશ, બરાબર. ટીચ છે, ડઝ નોટ ટીચ, બરાબર. તો ડઝ નોટ ટીચનું અહીંયા શું થઈ જશે, ટીચીસ થઈ જશે. અહીંયા કેમ ટીચ આપ્યું, કારણ કે વાક્યની અંદર ડઝ નોટનો ઉપયોગ કરે. જ્યારે બી વાક્યની અંદર ડુ નોટ કે ડઝ નોટનો ઉપયોગ કરીએ ત્યારે ક્રિયાપદનું મૂળ રૂપ આવે, બરાબર. એટલે અહીંયા શું આવશે તો કે મિસિસ શુક્લા ટીચીસ અસ ઇંગ્લિશ. અ ગાર્ડનર ડઝ નોટ યુઝ એન એક્સ ટુ ડિગ ધ લેન્ડ, બરાબર. ગાર્ડનર એટલે કે મારી, એન એક્સ એટલે કુંહારી, બરાબર ને. એટલે એમ કે છે ડિગ ધ લેન્ડ એટલે કે જમીનને ખોદવા માટે તે કુંહારીનો ઉપયોગ કરતો નથી. ગાર્ડનર તો શું યુઝ કરે છે, સ્પેડ, સ્પેડનો ઉપયોગ કરીને આપણે સેન્ટન્સ હકારમાં બનાવવાનું છે. ગાર્ડનર યુઝીસ, બરાબર ને. ગાર્ડનર યુઝીસ અ સ્પેડ ટુ ડિગ ધ લેન્ડ, બરાબર. પાવડો, સ્પેડ એટલે શું, પાવડો, પાવડરનો ઉપયોગ કરીને
ડીગ એટલે ખોદવું, બરાબર. ફરીથી બાળકો, અ ગાર્ડનર ડઝ નોટ યુઝ એન એક્સ ટુ ડીગ ધ લેન્ડ, અ સ્પેડ, અ ગાર્ડનર યુઝીસ અ સ્પેડ ટુ ડીગ ધ લેન્ડ, બરાબર. ધે ડુ નોટ નો મી વેલ, બરાબર. મીની જગ્યાએ માય ફાધરનો ઉપયોગ કરવાનો છે, બરાબર. ધે નો માય ફાધર વેલ, બરાબર. અહીંયા ધે છે એટલે કે એસ લાગશે નહીં, ફક્ત હી શી ઇટ સિંગ્યુલર એની સાથે જ ક્રિયાપદને એસ લાગે, બાકી બધા સાથે બરાબર ક્રિયાપદનું મૂળ રૂપ જ હોય છે, એસ લાગતો નથી. એટલે કે ધે સાથે શું આવે, ડુ નોટ આવ્યું, બરાબર. નો મી વેલ, ધે નો માય ફાધર વેલ, બરાબર. હવે આગળના જે સેન્ટેન્સીસ છે, ધીસ વેન્ડર્સ ડુ નોટ સેલ વેજીટેબલ્સ, કાઉન્સમાં ટોયસ છે, બરાબર. ધીસ વેન્ડર્સ બહુવચન છે, ધ્યાન આપજો બાળકો. વેન્ડર્સ એટલે વેચનાર બહુવચનમાં છે, એટલે અહીંયા ડુ નોટનો ઉપયોગ થયો છે, બરાબર. એટલે તમે એ લોકો અહીંયા છે ને ડુ નોટનો ઉપયોગ શું બનાવવાનું છે, તો કે એનું એમ કે અફર્મેટિવ બનાવવાનું છે. એટલે ધીસ વેન્ડર્સ સેલ ટોયસ, ધીસ વેન્ડર્સ સેલ ટોયસ, બરાબર. આ 6, 7, બરાબર, 8, 9 અને 10 એ તમારે જાતે કરવાના છે. એક એક્ઝામ્પલ ફરીથી આપું છું. રેખા ડઝ નોટ બાય અ ન્યૂ ડ્રેસ, કાઉન્સમાં રીના. તો રેખાની જગ્યાએ આપણે શાનો ઉપયોગ કરવાનો છે, તો કે રીનાનો ઉપયોગ કરીને આપણે અફર્મેટિવ સેન્ટેન્સ બનાવવાનું છે. તો રીના બાયઝ અ ન્યૂ ડ્રેસ, બરાબર. BUYS થઈ જશે, બરાબર ને, કારણ કે ત્રીજો પુરુષ એક વચન છે, હી શી અને ઇટ. રીના એટલે શી એટલે એસ લાગે, બરાબર ને. એટલે કે રીના બાયઝ અ ન્યૂ ડ્રેસ, બરાબર. ચાલો તેવી જ રીતે ધ ડોગ ડઝ નોટ રન આફ્ટર ધ ટાઈગર, કાઉન્સમાં કેટ, અને ધ ચિલ્ડ્રન ડુ નોટ સિંગ અ ભજન, કાઉન્સમાં સોંગ, અને શીલા ડઝ નોટ પુટ ધ વાસ ઓન ધ ચેર, કાઉન્સમાં ટેબલ. આ તમારે જાતે પ્રયત્ન કરવાનો છે, બરાબર. તો બાળકો આજે આપણે શું જોયું, તો કે આજે આપણે ટર્ન ધ ફોલોવિંગ સેન્ટેન્સ ઇન્ટુ અફર્મેટિવ. અફર્મેટિવ એટલે શું, તો કે હકાર વાક્ય. એટલે કે તમને લોકોને ક્વેશ્ચન શેમાં પૂછેલો હશે, સેન્ટેન્સ શેમાં પૂછેલું હશે, નેગેટિવમાં, અને તેનું તમારે શેમાં બનાવવાનું છે, હકારમાં બનાવવાનું છે, અફર્મેટિવમાં બનાવવાનું છે. સમજ પડીને બાળકો, તે તમારે અફર્મેટિવમાં સેન્ટેન્સ બનાવવાનું છે. અને જ્યારે અફર્મેટિવમાં સેન્ટેન્સ બનાવે ને ત્યારે ધ્યાન રાખજો બાળકો, હી શી ઇટ અથવા તો સિંગ્યુલર, નાઉન સિંગ્યુલર હોય તો ક્રિયાપદને એસ કે ES લગાડવું પડશે, બરાબર ને. તો તમે ધ્યાન આપશો તો તમને આવડી જશે, બરાબર. ચાલો આ હવે આપણે 20 અંદર એક જોઈ લઈએ વિરોધાર્થી શબ્દ, બરાબર. વિરોધી શબ્દ છે હાર્મફુલનું વિરોધી થાય હાર્મલેસ, હાનિકારક, બિનહાનિકારક. હાર્મફુલ એટલે જે હાનિકારક છે, આપણને નુકસાન પહોંચાડે તેને. હાર્મલેસ એટલે કે જે આપણને નુકસાન પહોંચાડતું નથી તે, બરાબર. હાર્મફુલનું ઓપોઝિટ હાર્મલેસ. ઓલવેઝ એટલે હંમેશા, નેવર એટલે કદી નહીં. સ્પેશિયલ એટલે ખાસ અમુક પ્રકારનું, અને જનરલ એટલે કે સામાન્ય પ્રકારનું, બરાબર ને. તો આ આપણા વિરોધી શબ્દ થયા. હાર્મફુલનું ઓપોઝિટ હાર્મલેસ, ઓલવેઝનું ઓપોઝિટ નેવર, સ્પેશિયલનું ઓપોઝિટ જનરલ. હવે જાણવા જેવું આપણે જોઈએ, ચાલો બાળકો. વાક્યના અંતે TOO નો ઉપયોગ થાય છે ત્યારે તેનો અર્થ વરી અથવા પણ થાય છે, બરાબર ને. TOO એટલે ઓલ્સો, એઝ વેલ. દાખલા તરીકે માય મધર ઇઝ ગુડ કુક ટુ, બરાબર ને. માય મધર ઇઝ અ ટીચર એન્ડ સી ઇઝ અ ગુડ કુક ટુ, અથવા તો ગુડ કુક એઝ વેલ. એ શબ્દનો તમે ઉપયોગ કરી શકો, બરાબર. એટલે TOO આપણે જ્યારે જે વખતે ગુજરાતીમાં આપણે વડી અને પણ શબ્દનો ઉપયોગ કરીએ ને ત્યારે ઇંગ્લિશમાં TOO નો ઉપયોગ થાય છે, કે જેનો બીજો મિનિંગ ઓલ્સો અને એઝ વેલ પણ થાય છે, બરાબર. હવે યાદ રાખો કે TOOની આગળ અલ્પવિરામ એટલે કોમાનો ઉપયોગ કરવામાં આવતો નથી, બરાબર. તેનું આપણને એક્ઝામ્પલ પણ આપેલું છે કે માય મધર ઇઝ ગુડ કુક, પછી કોમા અને પછી ટુ, તો આ રીતે લખી શકાય નહીં, બરાબર. ત્યાર પછી બીજું છે અરાઉન્ડ, AROUND. અરાઉન્ડ એટલે નો અર્થ, લગભગ, આશરે થાય છે. અરાઉન્ડ એટલે એપ્રોક્સિમેટલી, અબાઉટ, બરાબર ને. અરાઉન્ડ અહીં એડવર્બ અર્થાત ક્રિયા વિશેષણ તરીકે વપરાય છે. હી કમ્સ હિયર એટ અરાઉન્ડ, અથવા તો હી કમ્સ હિયર અરાઉન્ડ 9 AM એવરી ડે. એમ કે લગભગ, એમ આશરે 9 વાગે તો છે ને તે આવી જાય છે. એટલે તે અહીં દરરોજ સવારે 9 વાગ્યે આવે છે, બરાબર ને બાળકો. તમને આજે આપણે શું જાણ્યા, તો કે TOO નો ઉપયોગ કેવી રીતે થાય તે જાણ્યા. અને અરાઉન્ડ એટલે લગભગ, આશરે. સી ઇઝ કમિંગ અરાઉન્ડ 7 o'clock એટલે કે એનો પરફેક્ટ ખબર નથી હોતી, પણ એની આજુબાજુએ આવી જાય છે ત્યારે શું વપરાય છે, અરાઉન્ડ. જેને અરાઉન્ડને એપ્રોક્સિમેટલી અને અબાઉટ પણ કહેવામાં આવે છે, બરાબર ને બાળકો. તમને આ વિરોધી શબ્દને જાણવા જેવું નોટબુકમાં લખવાનું નથી,
પણ તમારે આ એક્સરસાઇઝ નોટબુકમાં લખવાની રહેશે. આમાંથી એક્ઝામમાં પૂછાય છે. બરાબર. તો આપણે શું જોયું બાળકો આજે? તો કે અફર્મેટિવ જોયું. બરાબર ને? એટલે કે નકાર વાક્યનું આપણે હકાર વાક્ય બનાવતા જોયું. થેન્ક યુ.